Hello everyone. Today we'll be discussing about protozoa, eukaryotic diversity no last subunit. Protozoa are the diverse group of unicellular eukaryotic or microorganism. The word protozoa by coined by George August and Goldolf in 1880 ની અંદર પહેલી વાર જે શબ્દ coined એટલે મીન્સ કે પહેલી વાર જેને ઉચ્ચારણ કર્યો હોય શબ્દનો પ્રોટોઝોઆ. પ્રોટોઝોઆ શું છે એના વિશે ખ્યાલ આપ્યો તો કોણ? જોર્જ ઓગસ્ટ. એને હું coined the word તમને એક માર્ક ની અંદર પૂછે પ્રોટોઝોઆ વર્ડ કોને ઉચ્ચારણ કર્યું હતું તો જોર્જ ઓગસ્ટ. They are heterotrophic organism and they are do not have chlorophyll. અમીબા, પેરામિશિયમ અને યુગ્લિના. તમે જાણો જ છો કે અમીબા અને પેરામિશિયમ નું તમે સ્ટ્રક્ચર પહેલેથી ભણતા આવો છો. તો એ બધા કેવા છે? પ્રોટોઝોઆ. તો પ્રોટોઝોઆનો વર્ડ મીનિંગ ગ્રીક વર્ડ ની અંદર શું થાય? પ્રોટોઝોન વર્ડ મીનિંગ ધ ફર્સ્ટ એનિમલ. એટલે વર્લ્ડ નું મીન્સ કે ઇવોલ્યુશન ટાઈમ નું ફર્સ્ટ એનિમલ કહી શકીએ. ડેફિનેશન 1 માર્ક ની અંદર પૂછે વાઇવા પર્પસ અથવા એક્ઝામ ની અંદર. તો ડિફાઇન definition of protozoa. A eukaryotic cell having characteristic like animal cell. એક જ વન સેન્ટેન્સ ની અંદર આખી એની ડેફિનેશન આવી જાય. તો પ્રોટોઝોઆની કેરેક્ટરિસ્ટિક્સ જોઈએ તો એની અંદર protozoa are unicellular, maybe multicellular eukaryotics microorganism. First point, તો પ્રોટોઝોઆ કેવું છે? યુનિસેલ્યુલર છે અથવા એક સેલ વાળું પણ હોય અથવા મલ્ટીસેલ્યુલર, એક કરતા વધારે ન્યુક્લિયસ હોઈ શકે. યુકેરિયોટિક ઓર્ગેનલ્સ પણ હોઈ શકે. યુકેરિયોટિક માઇક્રો ઓર્ગેનિઝમ છે. Protozoa constitute the large group of about 65,000 species in worldwide. ત્યાર સુધી 65,000 સ્પીસીસ તમે આઈડેન્ટિફાઈ કરી શક્યા છો. એટલે આપણે સ્ટડી કરી છે એટલે આપણે કયા કરીએ છીએ? અમીબા છે, પેરામિશિયમ છે, પછી મેલેરિયા માટે પાલ્સીપેરમ છે, તે બધા યુગ્લિના છે, એવું બધા સ્ટડી કરીએ છીએ. બાકી બધા બીજા વધારાને કરતા નથી. A few species are pathogenic nature, parasitic in human and animal, causing the hundred of million infection year around the world. કે હ્યુમન ની અંદર ઇન્ફેક્શન કરે છે અને એનિમલ ની અંદર કરે છે. હ્યુમન ની અંદર કોણ? કે મેલેરિયા થવાથી કયો? પાલ્સીપેરમ છે, એ વાઇવેક્સ ને બધા ઘણા સબ ટાઈપ છે. પાલ્સીપેરમ પ્રોટોઝોઆથી આપણે શું થાય? મેલેરિયા થાય છે. એ જ રીતના એનિમલ ની અંદર કૃમિ આપણે કહીએ છીએ, પટ્ટી કૃમિ ને કરમિયા ને ખ્યાલ હોય છે વર્ડનો. તો એ બધા કેવા? પેટ ઇન્ટેસ્ટાઇનલ ઓર્ગેનિઝમ છે જે ઇન્ફેક્ટ ઇન્ટેસ્ટાઇનમાં કરતા હોય. જનરલ કેરેક્ટરિસ્ટિક્સ છે એની કે પ્રોટોઝોઆ unicellular, acellular without organelle tissue. Protozoa are small, generally microscopy. Protozoa કઈ આપણે નરી આંખે જોઈ શકીએ નહીં, એનો નરી આંખે દેખા પણ નહીં. માઇક્રોસ્કોપી આપણે યુઝ કરીને એને સ્મોલેસ્ટ છે એટલે જોવું પડે. Simplest primitive of all animal with very simple body organization, protoplasmic grade of the organization. A cellular animal without tissue and organs, body naked of covered by facial, but some from the body covered with the cell and provide the internal skeleton. અમુક વિધાઉટ બોડી સ્ટ્રક્ચર ના હોય, જ્યારે અમુક ની અંદર સેલ કવરિંગ ના અંદર જોવા મળે. પ્રોટોઝોઆ સોલિટરી ઓર કોલોનિકલ and colony form. The individual are likely independent, કે પોતે કોલોની ફોર્મમાં રહેતા હોય અથવા એકલા પણ રહેતા હોય. બોડી શેપ વેરિયેબલ, it may be spherical, oval, elongated or flatted. એના બોડી શેપમાં વેરિએશન જોવા મળે. બોડી પ્રોટોપ્લાઝમ is a differentiate into the outer ectoplasm and inner endoplasm. Protozoan may be have one more nucleus, may be monomorphic or dimorphic, vascular or massive. Vascular, commonly spherical, oval, biconvex, consist of the central body, endosome and encircled by the zone of nuclear species. લોકોમેટ્રિક ઓર્ગેનલ્સ ની અંદર સુડોપોડિયા, સિલિયા અને ફ્લેજેલા, આ ત્રણ લોકોમોશન બેક્ટેરિયા ની અંદર જ્યારે એક જ આવતું હતું, કયું? ફ્લેજેલા દ્વારા જે મૂવમેન્ટ કરી શકતું. જ્યારે આની અંદર શું આવે છે તમને? સુડોપોડિયા, ફ્લેજેલા અને સિલિયા. ન્યુટ્રિશન મે બી હોરિઝોન્ટલ, એનિમલ લાઇક, હેલોફાઇટિક, પ્લાન્ટ લાઇક, સ્પોરોઝોઇક, પેરાસાઇટિક. ડાયજેશન ઇન્ટ્રાસેલ્યુલર ટેક પ્લેસ ઇનસાઇડ ધ ફૂડ વોલવોક્સ. કે વોલવોક્સ ની અંદર લઈને પોતે પિનોસાઇટિસ ની પ્રોસેસ કરીને શું ફૂડને શું કરાવે? પચાવી શકે. રેસ્પિરેશન અકર બાય ધ ડિફ્યુઝન થ્રુ ધ જનરલ બોડી
surface. Extractions occur through the generally body surface, but some from through temporary opening, ectoplasm through the permanent or the cytopage. Reproduction ની અંદર આના બે ટાઈપની reproduction જોવા મળે, એક તો sexual reproduction અને asexual reproduction. Binary fission, multifission, budding, sporulation, sexual ની અંદર performed by the gamete formation અને conjugation. આ બે types છે એની અંદર ત્રણ type study કરવાના આવશે. The protozoa exhibit mainly two mode: life free living, inhibition, fresh water, salt water, dump place, parasitic living, endoparasites ના બધા અલગ અલગ જગ્યાએ તમને habitats ની અંદર જોવા મળે. Size protozoa are usually microscopic, not visible to naked eyes. There are size various from the 2 micron to 250 micron. The shape protozoa most primitive of all organisms exhibit nearly all types of body shape. The body shape is protozoa definite but may be usually vary within the narrow limits. Occurrence ની અંદર જોઈએ તો કે most of protozoa are free living in habitats ની અંદર fresh water, marine water environment ની અંદર. Terrestrial protozoa can be found in the decaying organic matter in soil, even beach and some parasitic plant and or animals. કે તમને ક્યાં ક્યાં જોવા મળી શકે? એક તો ફ્રેશ વોટર ની અંદર જોઈ શકો, મરીન વોટર ની અંદર જોઈ શકો, ટેરેસ્ટ્રીયલ જમીન ઉપર પણ સોઇલ જ્યાં ડીકે મીન્સ કે ડિગ્રેડેશન થતું હશે, બ્રેકડાઉન કોઈ સોઇલ ઓર્ગેનિઝમ થ્રુ, તો ત્યાં પણ તમને પ્રોટોઝોઆ ઇઝીલી આઇસોલેટ થઈ શકે. સેકન્ડ, કે પ્લાન્ટ અને એનિમલના પેરાસાઇટ તરીકે સિમ્બાયોસિસમાં રહેતા હોય અથવા હોસ્ટ તરીકે એને સિલેક્ટ કર્યા હોય એનિમલ અથવા પ્લાન્ટને, તેની અંદર પણ તમને જોવા મળી શકે. Free living species, sewage, dead plant, animal describe the event graze on the living cell of bacteria and algae. તમે જોઈ શકો ઇઝીલી કે સીવેજ ની અંદર, ડેડ પ્લાન્ટ ની અંદર કોઈ પણ જગ્યાએ તમે ઇઝીલી ફાઉન્ડ કરી શકો. Although protozoa adapt the wide range of the habitat, meaning limiting factor availability of the moisture, predominant the habitats and fresh and marine water, સોઇલ એન્ડ પ્લાન્ટ ની અંદર એની અમુક ફેક્ટર અફેક્ટ કરતા હોય કે અમુક હાઈ પીએચ હોય, મોઇસ્ટ કન્ટેન્ટ હોય, હાઈ ટેમ્પરેચર હોય, લો ટેમ્પરેચર હોય, એ પણ ફેક્ટર અફેક્ટિંગ એની ઉપર જોઈ શકો. ઇવન એક્સ્ટ્રીમ ટેમ્પરેચર એન્ડ પીએચ નોટ બેરિયર there extends the hereditary species found in the hot spring ice habitat with a low or high pH may be protozoa can convert to resistance dominant stage called cyst. કે આપણે બેક્ટેરિયા તમે સીથ ફોર્મેશન કરો, પર્ટિક્યુલર કવરિંગ જર્મિનેશન સ્પોર ની અંદર કન્વર્ટ થઈ જાય હાઈ ટેમ્પરેચર ને એના અનુકૂળ ના હોય પરિસ્થિતિ ત્યારે, તો પ્રોટોઝોઆ ની અંદર પણ આ પોસિબલ છે, પણ ત્યારે કયા ફોર્મ ની અંદર સિસ્ટ ફોર્મેશન કરે છે. તો સિસ્ટ ફોર્મ ની અંદર જોવા જાય તો સિસ્ટ ફોર્મ ની અંદર મે બી પ્રોટોઝોઆ સિસ્ટ primates resistance against environmental condition limitation of food supply. Industrial protozoa comprise the pathogenic protozoa 50% of from the cyst formation of the mainly survival reproduction. એન્ટીમો અમીબા છે તો એ બધા શું કરે, તમારા ઇન્ટેસ્ટાઇન ની અંદર ઇન્ફેક્શન કરે ત્યારે મોસ્ટલી કયા ફોર્મના, સિસ્ટ ફોર્મ ની અંદર, કેમ કે એની અંદર પીએચ ને બધું ડિફરન્ટ કન્ડિશન હોય તો એ સર્વાઈવ કરી શકે નહીં. મોસ્ટલી સિસ્ટ ફોર્મેશન થી તમને ઇન્ફેક્શન કરી શકે જ્યારે પોતાના અવેબિલિટી એન્વાયરમેન્ટલ કન્ડિશન સારી ના હોય, લિમિટેશન ઓફ ફૂડ હોય, ત્યારે પણ એ શું કરતા હોય, પોતે સિસ્ટ ફોર્મેશન. સેકન્ડ બનાવે છે કે સિમ્બાયોસિસ. તો સિમ્બાયોસિસ પેરાસાઇટ્સ એન્ડ હોસ્ટ કેન નોટ લીવ વિધાઉટ ઇચ અધર, કે બેનિફિશિયલમાં રહેતા હોય કે સિમ્બાયોસિસ પ્રોસેસમાં શું એક વસ્તુ પ્રોટોઝોઆ મેળવતી હોય બીજી વસ્તુ એને પ્રોવાઈડ કરતી હોય, એક એવી પ્રોસેસ કે સિમ્બાયોસિસ પ્રોસેસ. એના પછી આવે છે કોમ્યુનલિઝમ. કોમ્યુનલિઝમ ની ઇટ ઇઝ association in which only parasite derive the benefit without causing an injury to the host. Entomoeba E. coli in the human intestine, કે પોતે એક તરફી શોષણ મેળવે પણ સામેવાળી વ્યક્તિને કઈ આપી શકે નહીં, એને શું કહેવાય, કોમ્યુનલિઝમ. પછી આવે છે મ્યુચ્યુઅલિઝમ. મ્યુચ્યુઅલિઝમ ની અંદર both parasite and host are benefit. Example the flagellated and gut primates digest wood material, consume the trimate, these are convert the glycogen substance and host absence each other orifice. કે અમુક છે પર્ટિક્યુલર
મ્યુચ્યુઅલિઝમ એકબીજાને બેનિફિટ કરતા હોય. એક વસ્તુ જે ટ્રીમેટ્સ છે આપણે ઉદય, એ ટ્રીમેટ શું કરે કે ડાયજેસ્ટ કરવા માટે wood લાકડું ખાય, પણ લાકડું એને પચાવી શકે નહીં, પણ એના અંદર રહેલા ગટની અંદર ઓર્ગેનિઝમ હશે એ શું કરે, ગ્લાયકોજન ની અંદર કન્વર્ટ કરી દે, ગ્લાયકોજન ઇઝીલી પોતે એબ્સ્ટ્રેક્ટ કરી શકે. પેરાસાઇટિઝમ ની અંદર ઇટ ઇઝ an association in which parasite derive benefit from the host and always cause injury, host and plasmodium causing malaria. પેરાસાઇટિક ની અંદર એસોસિએટ વિથ ડિરાઇવ બેનિફિટ, પોતે બેનિફિટ મેળવે છે, કોઝિંગ ઇન્જરી તો હોસ્ટ સેલ મેલેરિયાનું જે છે પ્રોટોઝોઆ પાલ્સીપેરમ, પ્લાઝ્મોડિયમ પાલ્સીપેરમ છે તો એ શું કરશે, કોઝિંગ મેલેરિયા થી આપને નુકસાન પહોંચાડે છે, પોતે બેનિફિટ રિપ્રોડક્શન કરીને પોતાનું શોષણ મેળવે છે. તો આ તમારું જનરલ કેરેક્ટરિસ્ટિક્સ એન્ડ અકરન્સ ઓફ ધ પ્રોટોઝોઆ. નેક્સ્ટ શું આવે છે તમારે, અલ્ટ્રા સ્ટ્રક્ચર ઓફ પ્રોટોઝોઆ. તો અલ્ટ્રા સ્ટ્રક્ચર એના અંદરના ઓર્ગેનલ્સ ની કેવી મેથડ છે, આખું કઈ રીતના ગોઠવાયેલું છે. પ્રોટોઝોઆ માઇક્રોસ્કોપી છે, તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ ની અંદર આખી ઓર્ગેનલ્સ ની ડિઝાઇન આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. તેની અંદર ફર્સ્ટ આવે સાઇટોપ્લાઝમ. Cytoplasm in network of 3D protein. These protein are known as fibrils. Fibrils are three types: fibril bundle, myonims, and microtubules. આ ત્રણ fibrils ના બનેલા. Protozoa contain a ketonoplasmy, which is gel-like endoplasmic with solution-like. બે types છે. Protozoa contain ectoplasmy છે એ કેવું gel-like structure છે, endoplasm છે એ કેવું છે solution-like structure. Certain pigment like red, green, blue, purple present in cytoplasm. It is contain rough endoplasmic reticulum, nucleus, vacuoles, and Golgi bodies. It have flagella and cilia also. Nucleus ની જોવા જાવ તો એની અંદર single nucleus હોય, multi nucleus હોય. There are protozoa called eukaryotic contain the eukaryotic nucleus. Protozoa may be uninucleated, binucleated, or multinucleated. Most of protozoa binucleated, mostly ciliate, and contain two nucleus and micronucleus are from the reproductions. Macronucleus are from the regeneration and physiological activity. તેની અંદર બે હોય most of પ્રોટોઝોઆની બાયન્યુક્લિયેટેડ હશે, એક મોસ્ટલી સિલિએટ હશે તો એની અંદર બે ન્યુક્લિયસ જોવા મળે. મેક્રો અને માઇક્રો, માઇક્રો નાનું હશે એ કેના માટે, રિપ્રોડક્શન માટેનું છે ન્યુક્લિયસ, અને મેક્રો છે એ કેના માટે, રિજનરેશન, પોતાના બોડીને ફિઝિયોલોજીકલ એક્ટિવિટી મીન્સ કે ડાયજેશન ને એક્સટ્રેક્રા પ્રોડક્ટની ઉપર વર્ક કરશે. ન્યુક્લિયસ કન્ટેન ક્રોમોસોમલ સ્ટ્રક્ચર, ન્યુક્લિયર મેમ્બ્રેન એન્ડ ન્યુક્લિયોપ્લાઝમ. પછી આવે છે plasma mammals and other covering. Compound covering membrane protective support movement such a combination of the membrane called fascicle. Cytoplasm is separated into fascicle which membrane usually from the protection support and nutrient uptake. તો ફર્ટિકોનું જે કવરિંગ છે એના કેના માટે યુઝ કરી શકે, કવરિંગ રેઝિસ્ટન્સ માટે, પોતાના મૂવમેન્ટ માટે, અને અંદરની બહારની પ્રોસેસને મેમ્બ્રેનને રાખવા માટે. Membrane outside the fascicle is known plasma mammalian which function as a pinocytosis. Pinocytosis અંદર લઈ જાય તમે ભણ્યા વાયરસના ચેપ્ટર વાળામાં કે પિનોસાઇટોસિસ ફેગોસાઇટોસિસ પ્રોસેસ ભણી ગયા તો તમારે એટલી બધી ઇન ડિટેલ કરાવવાની જરૂર નથી. તો પિનોસાઇટોસિસ પ્રોસેસ from the uptake the nutrient in liquid condition. External layer protozoa known the thick cell and testes, thick rigid thick wall cell testes usually function protection and from the due to secretion of CaCO3 and silica. અહીંયા છે એનું ફીડિંગ સ્ટ્રક્ચર, કઈ રીતના એના કઈ મોઢા ને એવું હોતું નથી કે જે બાજુથી એ એંગલ્ફ કરી શકે, ડાયરેક્ટલી એંગલ્ફ કરતા. પ્રોટોઝોઆ ગેધર ફૂડ મે બી pseudopodia engulfment. This feeding the structure known as the pseudopodia ciliate. Cytosome is actual opening through the which food intestine. Oral grooves additions the fascicle create ciliate guide the food word cytosome and act as a constructive device. Additional membranous and oral grooves make the rhizomatome or buccal cavity. સિસ્ટ ફોર્મેશન ફરીથી આવ્યું, એમાં કે સિસ્ટ ફોર્મેશન ની અંદર શું આવે કે રેઝિસ્ટન્સ બનવા માટે, પોતે સર્વાઈવ કરવા માટે યુઝ કરે સિસ્ટ નો. પાર્ટ ઓફ સિસ્ટ પ્રોટોઝોઆ ફોલોઈંગ પ્રોટેક્ટિવ સ્ટ્રક્ચર. માઇકોસિસ ફંક્શન ઓફ પ્રોટેક્શન, ટ્રાઇકોસિસ ફંક્શન ઓફ અનનોન,
Toxocyst release the toxic. Hepatocytocyst function is a suction of prey. પછી આવે છે લોકોમોશન ઓર્ગેનલ્સ કે પ્રોટોઝોઆ લોકોમોશન કઈ રીતના કરે એ તો સુડોપોડિયાથી કરશે, સેકન્ડ વન સિલિયાથી કરશે અને ફ્લેજેલાથી કરશે. તો ફર્સ્ટ જોઈએ flagella. The flagellated move to help the flagella tail-like structure to movement the pipe-like. Example, flagellated are Trypanosoma, Leishmania, body pathogens. Giardia is intestine parasite, Trichosoma, reproductive tract pathogens. આ બધા તમને ક્યાં ક્યાં જોવા મળે habitats. પછી આવે છે ciliate. Ciliate ની અંદર protozoa movement through the cilia, hair-like structure attached with the body. Some protozoa have special kind cilia from the feeding and attachment. અમુક વાર cilia હોય આપણે ચાબુક લાઈક સ્ટ્રક્ચર હોય એ શું કરે સીધું પકડવાના ફૂડને એંગલ્ફ કરવા અથવા કોઈ વસ્તુને પકડી રાખવા માટે પણ યુઝ કરી શકે. Most of harmless only one species Blaistium coli is pathogenic. Human cause are rare and survive from the dictionary. Sarcodina is called also pseudopodia. Major locomotory organelles is the sarconodians is a pseudopodia. Common example sarconiid is amoeba. Most of species are harmless. Amoeba is parasite human cause intestinal disease. Sporozoid is only non-motile form protozoa. Sporozoid have all developed sexual and asexual stage. Entire group parasite natural and harmful. Some common examples protozoid infection of the Plasmodium positive agent malaria cause 100 to 300 million infection worldwide per year. Toxoplasmic gonorrhea cause the toxoplasmosis. આ તમારું શું હતું અલ્ટ્રા સ્ટ્રક્ચર ઓફ પ્રોટોઝોઆ. નેક્સ્ટ આવે છે રિપ્રોડક્શન ઓફ પ્રોટોઝોઆ. રિપ્રોડક્શન ની અંદર બે ટાઈપના જ રિપ્રોડક્શન છે, સેક્સ્યુઅલ રિપ્રોડક્શન અને એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન. એમાં પણ સ્પેસિફિક એસેક્સ્યુઅલ ની અંદર 3 ટાઈપ્સ, સેક્સ્યુઅલ ની અંદર 2 ટાઈપ્સ, એસેક્સ્યુઅલ ની અંદર બડિંગ, બાઇનરી અને મલ્ટીફ્યુઝન સિનોઝોઇન, અને સેક્સ્યુઅલ ની અંદર કોન્જ્યુગેશન અને ગેમેટોજેની. તો બાઇનરી ફ્યુઝન ની અંદર ફર્સ્ટ ઓફ ઓલ બાઇનરી ફ્યુઝન ની અંદર શું થશે, એક ની અંદરથી બે ડિવાઈડ થશે, એક ન્યુક્લિયસ માંથી બે ન્યુક્લિયસ ડિવાઈડ થઈને અલગ પડે. અમીબા dividing after growing the create the size certain size નો એક મોટો સાઈઝમાં certain size નો મીન્સ કે એક big size નો સેલ ડેવલપ થશે, પછી એની અંદરથી શું થશે ડિવાઇડેડ. સુડોપોડિયા આર pulled and nucleus divided. એકબીજા સુડોપોડિયા મીન્સ કે એક ખોટા પગ શું કરશે એકબીજાથી વિરુદ્ધ દિશામાં ખેંચાશે એટલે વચ્ચેથી શું થશે ડિવિઝન. Cell divide the begin the divide in the nucleus has split. પેલા તો ન્યુક્લિયસ સ્પ્લિટ થશે, then શું થશે ન્યુક્લિયસ ડિવાઈડ થઈ જશે બે એક એક બાજુ અને ફરીથી બે વચ્ચેથી સેપરેટ થઈ જાય, એને શું કહેવાય બાઇનરી ફ્યુઝન. ટુ ડોટર અમીબો આર ફ્રોમ. પછી આવે છે સિનોઝોઇન મીન્સ કે multiple mitosis method, multiple fusions which first nucleus undergoes the multiple division from the one nucleated small portion cytoplasm concentrate around the each nucleus, then protozoa will divide into many daughter cell. તો ફર્સ્ટ માં શું થશે મલ્ટીપલ ફ્યુઝન ની અંદર એક ન્યુક્લિયસ છે તો મલ્ટીપલ એકના બે થશે, બે ના ચાર થશે, 8 થશે. એક શું થશે એક આખો ન્યુક્લિયસ ની અંદર આખો સેલ ભરાઈ જશે અને લાઈસ થઈને શું થશે મલ્ટીપલ ડોટર સેલ નું રિપ્રોડક્શન કરશે. પછી આવે છે કોન્જ્યુગેશન. કોન્જ્યુગેશન પ્રોસેસ શું છે કે બે અલગ અલગ પ્રોટોઝોઆ મળીને એક શું નવા પ્રોટોઝોઆનું પ્રોડક્શન કરે છે. સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ની અંદર આવે રેન્ડમ કનેક્ટ બ્રિંગ ધ ઇન્ડિવિજ્યુઅલ ઓપોઝિટ મેટિંગ ટાઈપ ટુગેધર કોલ્ડ કોન્જ્યુગેટ. કે એમાં કોઈ ફિક્સ ના હોય, કોઈ પણ અલગ અલગ બે પ્રોટોઝોઆ અથવા એક જ સ્પીસીસના બે પ્રોટોઝોઆ એકબીજા સાથે ભેગા થઈ શું કરે એકબીજાને મર્જ થાય, પીલાય લાઈક સ્ટ્રક્ચર બનાવે, એકબીજાના જેનેટિક મટીરિયલ ની આપલે કરે, તેમ મલ્ટિપ્લિકેશન થઈને શું બનાવે ન્યૂ પ્રોટોઝોઆનું પ્રોડક્શન થાય. મિયોસિસ રિઝલ્ટ ધ હેપ્લોઇડ પ્રોન્યુક્લિયર 3 pronucleated macronucleus degenerate mitosis and mutual exchange pronuclear followed by fusion and pronucleated
સેપરેટ ન્યુક્લિયર ડિવાઇડ ઇન રિસ્ટોર ન્યુક્લિયર કેરેક્ટરિસ્ટિક ઓફ સ્પીસીસ. એ શું કરશે? ફર્સ્ટ ઓફ ઓલ કે બે પ્રોટોઝોઆ એકબીજાની પાસે આવશે, એકબીજાથી શું કરે? એકબીજાના ન્યુક્લિયસની આપ-લે કરશે. જ્યાં એ બે ન્યુક્લિયસ પોતાના ઇન્ડિવિજ્યુઅલ ન્યુક્લિયસ સાથે શું કરશે? મલ્ટિપ્લિકેશન કરશે. ધેન હેપ્લોઇડ સેલ બનાવીને પોતે એકબીજાથી ડિવાઈડ થાય. જે એની અંદર તમને આમાં કોઈ મેલ ફિમેલ ના હોય, કોઈ પણ એકને ધારી લેવું પડે કે એક F પ્લસ છે, એક F માઇનસ છે, એટલે પોસિબિલિટી છે નહીં. સેકન્ડ આવે ગેમેટોજેનિસ ની અંદર. ગેમેટોજેનિસ ની મેલ અને ફિમેલ બે આર સેમ સાઇઝ ના હોય. આઇસોજીનોમસ ની અંદર અને એનોજીનોમસ ની અંદર કેવું હોય કે ગેમેટ્સ, મેલ ગેમેટ્સ આર અને માઇક્રોગેમેટ્સ આર મોટાઇલ અને ફિમેલ માઇક્રોગેમેટ્સ આર નોન મોટાઇલ. ઓલાની અંદર આઇસોજેનોમસ ની અંદર મેલ અને ફિમેલ ની સાઇઝ સેમ સાઇઝ ના હોય સ્ટ્રક્ચર. જ્યારે એનોજીનોમસ ની અંદર કેવા હોય કે જે મેલ ગેમેટ્સ છે એ કેવો છે? મોટાઇલ છે. જ્યારે ફિમેલ ગેમેટ્સ છે કેવો છે? નોન મેટાઇલ. અને ધેન આના પછી આવે છે બેનિફિશિયલ ઓફ પ્રોટોઝોઆ. પ્રોટોઝોઆથી ફાયદા શું થાય? એનો બેનિફિશિયલ ફૂડ. પ્રોટોઝોઆ provide insect larva worms which are taken by fish and crab and which are eat any man. It is control several protozoa control harmful insect parasiting in their body. Helpful in sanitizations and large number of the protozoa living in polluted water feed organic matter. This purify the oil explorations, petroleum and organic origins. Skeleton deposits in the formiferen and radioferen often found associated oil split and means help exit the location of oil. Scientists study many protozoa are used biological and medical research. Harmful protozoa, pollution of water, drinking water in nature condition, and it is made unpopulated by the production some free living protozoa eat. Destruction wood articles, some flagellated like trichomonas and polynomophy, living birds and primates and help the cellular digestion. Reproduction, fertility of the soil. Protozoa feed the nitrogen fixing bacteria. These produce the fertility of soil. કે સમટાઈમ શું થાય કે રાઇઝોબિયમ, નેઝેટોબેક્ટર ને બધા કેવા છે સોઇલ ની અંદર રહેતા ઓર્ગેનિઝમ છે જે અમુક ફ્રી લિવિંગ છે અથવા સિમ્બાયોસિસ માં રહેતા હોય. તો પ્રોટોઝોઆ શું કરશે? જે નાઇટ્રોજન ફિક્સિંગ કરે છે ઓર્ગેનિઝમ, એને શું કરી જશે? એંગલ. તો જેના કારણે શું થાય? ઓર્ગેનિક જ્યાં નાઇટ્રોજન ની કમી સોઇલ ની અંદર રિડ્યુસ થઈ જાય નાઇટ્રોજન નો અમાઉન્ટ, તો તમારે એક પાકની અંદર ફર્ટિલિટી સારી, ઉપજ સારી આવે નહીં. એટલે હાર્મફુલ ફોર સોઇલ, હાર્મફુલ ફોર હ્યુમન, એનિમલ્સ, પ્લાન્ટ્સ બધા માટે હાર્મફુલ છે. પણ મોસ્ટલી આપણે અંદર ઘણા બધા પ્રકારના ડિઝીઝ કોઝ કરે છે. તમને ખ્યાલ હોય કે પ્રોટોઝોઆ છે, હાથી પગો થાય તો એ પણ વન ટાઈપ ઓફ પેરાસાઇટિક પ્રોટોઝોઆના કારણે થાય. પગની અંદર એવો લાડવો જાય અને હાથી ગેંગ્રીન જેવું જનરેટ કરે. ધેન કૃમિ, નાના બાળકોના પેટમાં હોય, નાના નાના કૃમિ થાય જે ઇન્ટેસ્ટાઇનલ થ્રુ આપણે ઇન્ફેક્શન કરતા હોય. પછી પટ્ટીકૃમિ છે, વાળો છે, ઘણા બધા ડિફરન્ટ ટાઈપના પ્રોટોઝોઆ જે હ્યુમન બોડીને ડિસ્ટ્રોય કરી શકે. તો આ તમારું શું હતું? પ્રોટોઝોઆ. લાસ્ટ તમારું આ છે યુકેરિયોટિક ડાયવર્સિટીનું છે સબ યુનિટ પ્રોટોઝોઆ. ફર્સ્ટ તમે ભણ્યા હતા ફંજાઈ, ધેન આલ્ગી, ધેન પ્રોટોઝોઆ. બધા ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 14 માર્કનું આખો યુનિટ હોય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ની અંદર બધા જ ક્વેશ્ચન ઇઝીલી છે. આ તમે પહેલેથી ભણતા હો છો. આમાં કોઈ એવું ઇમ્પોર્ટન્ટ નવું કઈ આવ્યું છે નહીં. થેન્ક યુ સો મચ.